एतं वै तमात्मानं मिलित्वा ब्राह्मणाः पुत्रेषणायाश्च वित्तेषणायाश्च लोकेषणायाश्च वित्थाय अथ भिक्षाचर्यं चरन्ति। आ वाक्य समझाओ कि केवी रीते सुखना स्वरूपनु जाए नी आलोचना करवामां आवे। ત્યારે આપો આપ વૈરાગ્ય જન્મે એ સમજાયું ગ્રંથકારે સુખત્વ વિદ્યતે નૈવ વસ્તુનઃ કસ્યચિત ક્વચિત, કોઈ વસ્તુમાં ક્યારે પણ સુખ હોતું નથી, કોઈ વસ્તુ સુખ સ્વરૂપ નથી, કોઈ વસ્તુમાં સુખ નથી। વિચારા યતો દૃષ્ટા હેતુતા સુખ દુઃખયો, કોઈ પણ વસ્તુ આપણને સુખ આપશે કે દુઃખ આપશે એનો કોઈ નિયમ નથી। એક જ વસ્તુ એક સમયે સુખ આપતી હોય, એ જ વસ્તુ બીજા સમયે દુઃખ આપે, એ બધાનો અનુભવ છે। તેથી વસ્તુનું સ્વરૂપ સુખ છે કે દુઃખ છે એનો કોઈ નિર્ણય થઈ શકતો નથી, અને માટે એ વસ્તુ સુખ સ્વરૂપ છે એ નિર્ણય ન થઈ શકે। પર્યાયણ જે વસ્તુનામ સર્વેષામ સર્વદેહીભિ સુખ દુઃખયો હેતુતા, કોઈ પ્રકારના નિયમ વગર ક્યારેક એની જ વસ્તુ સુખ આપે ક્યારેક દુઃખ આપે। યત્રાપી સુખ હેતુ હિ દુષ્ટમ તત્રાપી ન સ્થિતત આત્મરૂપમ સુખમ યસ્માત હેતુભ્યો ન જનિમ વ્રજેત। યત્રાપી સુખ હેતુ હિ દુષ્ટમ, જ્યાં જોયું કે આ સાધન આ સુખનું સાધન છે એવું જ્યાં પણ આપણને દ્રષ્ટિ હોય કે એવું સમજ હોય, તત્રાપી ન સ્થિતત ત્યાં પણ એ સુખ એ પદાર્થમાં હોતું નથી। કેમ કે સુખ ક્યાં છે તો પછી આત્મરૂપમ સુખમ યસ્માત, સુખ તો એક જ સ્થળે છે તે છે આત્મામાં। એટલે આનંદો બ્રહ્મેતિ વિજાનાર વિજ્ઞાનમ આનંદમ બ્રહ્મ, આ પ્રકારે સુખ તો બ્રહ્મનો સ્વભાવ છે આત્માનો સ્વભાવ છે એ બહુ સ્પષ્ટ છે શાસ્ત્રમાં। અને તેથી અને આત્મા નિત્ય હોવાને કારણે સુખમાં નિત્ય હોવાને કારણે સુખનો ક્યારેય જન્મ ન થાય, જો નિત્ય છે એનો જન્મ ન થાય। એટલે વિષ્ણુનું સુખ તો જન્મતું હોય એમ જણાય છે, અને માટે એ વાસ્તવિક સુખ ન હોઈ શકે। આત્મરૂપમ સુખમ યસ્માત હેતુભ્યો ને જનિમ વ્રજેત, કારણ કે સુખ તો આત્મસ્વરૂપ છે માટે બીજા કોઈ હેતુથી બીજા કોઈ સાધનથી સુખ જન્મી ના શકે। અને તેથી સુખ ક્યાંકથી જન્મે છે એ વાસ્તવમાં ભ્રમ છે, એ વાસ્તવિકતા નથી। જાયમાનમ ભવેત દુઃખમ આત્મનો ભિન્ન રૂપત, કારણ કે આત્મા સુખ સ્વરૂપ છે માટે આત્માથી અન્ય જે કંઈ હોય દુઃખ સ્વરૂપ હોવું જોઈએ। આત્મા સુખ સ્વરૂપ હોવાના કારણે આત્માથી ભિન્ન જે કંઈ હોય એ સુખ સ્વરૂપ ન હોઈ શકે, દુઃખ સ્વરૂપ હોઈ શકે। તેથી સુખ પણ જો આપણને આપણાથી ભિન્ન જણાતો હોય તો દુઃખ જ હોવું જોઈએ। કઈ શાસ્ત્ર કહે છે કે માત્ર આત્મા જ આનંદ સ્વરૂપ છે, જો આત્મા જ આનંદ સ્વરૂપ હોય સુખ સ્વરૂપ હોય તો એનો અર્થ એ થયો કે આત્મા જ અન્ય જે કંઈ છે દુઃખ સ્વરૂપ છે। તો સુખ પણ આપણને અન્યત્ર દેખાતો હોય તો સમજવું કે એ દુઃખરૂપ જ છે। દ્રષ્ટાંત આપ્યું પુંસો વૈર સુખમ યદવદ જ્ઞાતમ અપિ અસુખમ ભવેત, કારણ કે કોઈ દુશ્મનનું સુખ હોય તો આપણે પણ દુઃખ બની જાય છે। સુખ કેવું છે દૃષ્ટ છે, દુશ્મનનું સુખ કેવું છે તો કે આત્માથી ભિન્ન છે અને મારે દુઃખરૂપ છે। તેથી આત્માથી ભિન્ન જે કંઈ હોય એ દુઃખરૂપ જ હોય, સુખ પણ આત્માથી ભિન્ન હોય તો સુખ પણ વાસ્તવમાં દુઃખરૂપ જ હોય। તો પછી પ્રશ્ન એ થયો કથમ તરી વિશેષ સુખજનકત્વ અનુભવ લોકાનામ, તો લોકોને વિષયમાંથી સુખ મળે છે અનુભવ થાય છે એ શું? આપ પાછો કોઈ વસ્તુમાં સુખ નથી, વાસ્તવમાં એ સુખ જો આત્માથી ભિન્ન હોય તો દુઃખરૂપ જ છે, એવું જો હોય તો આપણને વસ્તુમાંથી સુખ મળતું જણાય છે એ અનુભવ છે એનું શું કારણ?
कैसे है सुख अभिव्यंजक अंतःकरण वृत्ति उत्पत्ति है जी विषय ने अपने सुख नु साधन मानिए छे ये खरेखर शू छे एक अंतःकरण वृत्ति उत्पन्न करवाने निमित्त बने छे केवल अंतःकरण वृत्ति अंतःकरण वृत्ति जे आत्माना सुख ने कहीं प्रकाशित करे छे आत्मा सुख स्वरूप छे परंतु अज्ञानना राग द्वेषना आवरण ने कारण सुख नो अनुभव थतो नथी जेम आकाशमां सूर्य तो प्रकाश रहे होय परंतु वादळना आवरण ने कारण अपने सूर्य ना प्रकाश अनुभव न थतो होय तेम आ सुख स्वरूप आत्मा तो सतत प्रकाश रहे परंतु अहंकार ममकार राग द्वेष बधा आवरण ने कारण अनुभव थतो नथी अहंकार ममकार राग द्वेष बधा मन ने बहिर्मुख राखे टूंकमां मन ने बहिर्मुखता ने कारण सुख जे आंतरिक छे एनो अनुभव थतो नथी तो कोई आपणे जेने कहीए के प्रिय विषय छे ए पण आपणी कल्पना ज छे पण कोई पण कारण थी आपणे कोई विषय ने प्रिय मानीए छे इष्ट मानीए छे तो कोई विषय ने अपने प्रिय मानिए इष्ट मानिए शू थत हो कारण के अपने इष्ट मानिए अपने प्रिय मानिए अपने भोगवा योग्य मानिए सुख नु साधन मानिए माटे ए विषय अपना मन ने क्षणभर अंतर्मुख बनावे ये विषय ने तृष्णा रहती है विषय की प्राप्ति तृष्णा शांत थी जाए मन क्षण भर अंतर्मुख बनी जाए अंतर्मुख बने से माटे पेलु आवरण क्षण भर दूर थी गयु मन आत्मा सुख नो क्षण भर अनुभव करे तो पेला विषय नु आ डा नु काक नु बेसवे डा नु पड़व विषय नु आवो मन नु अंतर्मुख बनव એ સાથે થતું આને કારણે આપણે એવું માની લઈએ છીએ કે સુખ તો વિષયમાંથી આવ્યું ખરેખર તો સુખ કેમ આવ્યું આત્મા કઈ રીતે આવ્યું અંતઃકરણ વૃત્તિ જ્યારે અંતર્મુખ બની ત્યારે પણ આત્માનું સુખ તો અનંત છે એ અંતઃકરણ વૃત્તિ બિચારી કેટલું જરાક સુખ પ્રકાશિત કરી શકે તો અહીં દ્રષ્ટાંત આપ્યું તતો વિવ્યક્ત કરે વાસ્ય સુખસ્ય આત્મ સ્વરૂપેણ અંતે વિષય જે છે તો માત્ર આત્માનું સ્વરૂપભૂત સુખ છે અને એક લેશને અભિવ્યક્ત કરવા નિમિત્ત બને છે યદ્વત ખદ્યોત હિ નભસો નિશી રાત્રે જેવી રીતે પેલા આગ્યામ પ્રકાશે ક્ષણભર અને વિશાળ આકાશના એક અંશને પ્રકાશિત કરે આગ્યો વિચારો કે વિશાળ આકાશને પ્રકાશિત ન કરી શકે એ તો આકાશના એક અંશને પ્રકાશિત કરે અંતઃકરણ વૃત્તિ કોઈ અનંત સુખ ને પ્રકાશિત ન કરી શકે એ સુખના એક અંશ ને પ્રકાશિત કરે એને કારણે આપણને એવો ભ્રમ થતો હોય છે કે સુખ તો વિષયમાંથી આવી રહ્યું છે આપણે જયારે સુખને વિષયમાંથી આવનારું માનીએ છીએ ત્યારે વાસ્તવમાં એ તો આત્મામાંથી આવી રહ્યું હોય છે તસ્માત પૂર્ણ આત્મનંદાર્થીન ઈષણા પરિત્યજંતે યદુક્તમ તદ ઉપપન્નમેવ ઇતિ ભાવઃ તે કારણથી પૂર્ણાત્માનંદાર્થિનઃ પૂર્ણાત્મ આનંદ અર્થિનઃ પૂર્ણ આત્માનો જે આનંદ છે કે આત્માનો પૂર્ણ આનંદ છે એની ઈચ્છા રાખનારાઓ અર્થાત જેમનામાં આ પ્રકારનો વિવેક એતમ વૈ તે આત્માનમ વિદિત્વા આત્માના એ સ્વરૂપને પરોક્ષ થયા પણ જાણીને કે આત્મા આનંદ સ્વરૂપે છે આત્મા અનંત આનંદ સ્વરૂપે છે એવું પરોક્ષ થયા પણ જાણીને અને મને અનંત આનંદની ઝંખના છે મને કોઈ મર્યાદિત આનંદથી ક્યારે સંતોષ થવાનો નથી પોતાની એ ઝંખનાને સમજીને
માત્ર આત્મા આનંદ સ્વરૂપે છે એટલું જાણવું પૂરતું નથી. અગત્યની વસ્તુ એ છે કે મારું મન હંમેશા શું ઈચ્છે છે? મારું મન હંમેશા આનંદ આનંદ ઈચ્છે છે, કોઈ અલ્પ આનંદ થી સંતોષાવાનું નથી. અંતેથી આનંદ આનંદ તો આત્મનું સ્વરૂપ છે, માટે આત્મજ્ઞાન પ્રાપ્ત થાય તો જ પ્રાપ્ત થાય. આત્મજ્ઞાન ક્યારે પ્રાપ્ત થાય? એ જ્ઞાનનું સાધન શ્રવણ મનન નિર્ધ્યાસન થાય ત્યારે. એવું ક્યારે થાય? મન જ્યારે અંતર્મુખ હોય, મન જ્યારે શુદ્ધ હોય ત્યારે. એવું ક્યારે થાય? મન જ્યારે રાગ દ્વેષથી મુક્ત હોય ત્યારે. એવું ક્યારે થાય? મનમાં જ્યારે વિવેક હોય ત્યારે. વિવેકમાંથી વૈરાગ્ય જન્મે, વૈરાગ્યથી અંતઃકરણ શુદ્ધ બને, એને કારણે અંતઃકરણ અંતર્મુખ બને, એને કારણે આત્માનો અનુભવ કરી શકે, એને કારણે શ્રવણ વગેરે થતો હોય ત્યારે આત્માનું જ્ઞાન થાય. એટલે બ્રાહ્મણ શું થયું? આ શ્લોક બાકી નથી, 254 શ્લોક થઈ ગયો છે, અંધારામાં થયો છે. સારું વાંચો, ચાલો 207 પાન પર. તતો વિવ્યક્તિ રેવાસ્ય સુખસ્યાત્મસ્વરૂપિણઃ કારણૈર્લેશતો યદ્વત અદ્યોતૈર્નભસો નિશે. તતઃ આત્મસ્વરૂપિણઃ સુખસ્ય અભિવ્યક્તિ એવ અસ્ય સુખસ્ય કારણે લેશત અભિવ્યક્તિ. જેને સુખના કારણ માનવામાં આવે છે, શું કરે છે? સાધનો લેશત. સુખ સ્વરૂપ આત્મા છે, અને સુખના એક લેશની અભિવ્યક્તિ કરવાનું માત્ર નિમિત્ત બને છે. કઈ રીતે? અંતઃકરણને અંતર્મુખ બનાવે. યદ્વત ખદ્યોતૈહી નભસો નિશે, જેવી રીતે નિશે એટલે રાત્રે, ખદ્યોતૈહી એટલે બધા આગિયાઓ આકાશના એ કંસને જેવી રીતે પ્રકાશિત કરે, એવી રીતે અંતઃકરણ વૃત્તિ પણ આત્માને કંસને પ્રકાશિત કરે. હવે આગળ સમજાવે છે, બસો ને 8 પાના પર. એવમ આત્મજ્ઞાનસ્ય ફલભૂતઃ સાધનભૂતસ્ય સંન્યાસઃ ઈષણા પરિત્યાગાત્મક વૈરાગ્ય સહિત નિરૂપિતઃ. આ પ્રકારે ગ્રંથકારે સંન્યાસનું નિરૂપણ કર્યું, જે ઉપનિષદમાં કરવામાં આવ્યું. બ્રાહ્મણા ભિક્ષાચર્યમ ચરણ પુત્ર ઈષણાયાસ્ય વિત્ત ઈષણાયાસ્ય લોક ઈષણાયાસ્ય વ્યુત્થાય. આ ઈષણાઓથી પર થઈ ગયા. અથ ભિક્ષાચર્યમ ચરંતી, અને ભિક્ષાના આચરણનું જીવન સ્વીકારે છે, એટલે કે એ લોકો પરિવ્રાજક બને છે, સંન્યાસી બને છે. એનું નિરૂપણ આત્મપુરાણમાં કરવામાં આવ્યું. એવું આ પ્રકારે આત્મજ્ઞાનસ્ય ફલભૂત સાધનભૂતસ્ય સંન્યાસ. આ સંન્યાસ બે પ્રકારનો કહેવામાં આવ્યો, એક સાધનભૂત સંન્યાસ, બીજો ફલભૂત સંન્યાસ. સાધનભૂત સંન્યાસ આત્મજ્ઞાનના સાધનરૂપ સંન્યાસ, ફળભૂત સંન્યાસ આત્મજ્ઞાનના ફળના પરિણામે જે મળે સંન્યાસ. તો આત્મજ્ઞાનના સાધનરૂપ જે સંન્યાસ છે કેવો છે? વિવિધિશા સંન્યાસ, વૈધ સંન્યાસ, વિધિપૂર્વક લેવામાં આવેલો સંન્યાસ. વિવિધિશા સંન્યાસ, વિવિધિશા વેધ તમિચ્છા. આમ અંતઃકરણની શુદ્ધિને કારણે જ્યારે જિજ્ઞાસા જન્મે, આત્મજ્ઞાનને પ્રાપ્ત કરવાની તીવ્ર ઈચ્છા જન્મે, તો ઈચ્છાને સંતોષવાનું એક જ સાધન છે, ગુરુજીના ચરણે બેસીને શાસ્ત્રોનું શ્રવણ વગેરે કરવું.
અને એ જ માત્ર કરવું એ ત્યારે થઈ શકે કે એ સિવાય બીજું કોઈ પ્રકારનું પ્રયોજન ન રહ્યું હોય. જીવનમાં માત્ર શાસ્ત્રનું શ્રવણ મન વગેરે કરવા સિવાય બીજું કશું જ કરવાનું જે ન હોય એવું ક્યારે હોય? એવું કોને હોય? ગૃહસ્થ તો હોય ના શકે, અને બીજા હજાર વસ્તુ કરવાની હોય. એટલે આ સંન્યાસી જેને બીજું કઈ નાવાનું પણ નથી અને નીચે હોવાનું પણ નથી. નાહીને નીચે હોવાનું ખબર છે ને? એટલે એનું મન મુક્ત છે. આ રીતે માત્ર આ સંન્યાસનું પ્રયોજન એક જ છે કે શાસ્ત્રનું શ્રવણ વગેરે કરવાની અનુકૂળતા કરી આપવી. જ્યાં સુધી મનુષ્ય ગૃહસ્થાશ્રમમાં છે કે વ્યવહારમાં છે ત્યાં સુધી વ્યવહારની જવાબદારી રહેવાની રહેવી જ જોઈએ. વ્યવહારમાં હોવું અને વ્યવહારની જવાબદારી ન સ્વીકારવી એ ખોટી વાત છે. વ્યવહારમાં હોઈએ, સમાજ છે, આપણો પરિવાર છે, એ બધાનો આપણે સહકાર પ્રાપ્ત કરતા હોઈએ તો પછી આપણે એના બદલામાં કાપુ કર્તવ્ય છે કે એના બદલામાં આપણે ઋણ ચૂકવવું જોઈએ. સંન્યાસી કોને કહેવાય? આદર્શ રીતે જોવા જઈએ તો સંન્યાસ એને કહેવાય જેને હવે દુનિયાના કોઈ પ્રકારના ઉપકારની આવશ્યકતા નથી, જે દુનિયા પાસે કોઈ પ્રકારના ઉપકારની માંગણી કરતો નથી. માત્ર ભિક્ષાચર્યમ ચરંતી, એની એવી કોઈ જરૂરિયાત પણ નથી. માત્ર શરીરના સંચાર માટે આ ભિક્ષાની એક જરૂરિયાત છે, અને તેથી એ ભિક્ષા માટે જાય છે, આટલું કામ કરે છે. એમાં પણ ગૃહસ્થો ખરેખર ભિક્ષા આપવામાં પોતાની ધન્યતા જોવે છે, અને તેથી સંન્યાસી કોઈ ભારે પડતો નથી. ભિક્ષા માંગવા ભારે ન પડવું જોઈએ. એટલે મહાદુ કરી એક જ ઘરમાંથી બધી ભિક્ષા ન લેવી જોઈએ, પાંચ કે સાત ઘરમાંથી લેવી જોઈએ. એટલે બીજા ભિક્ષુકોને પણ આપણે એમનો હક પણ છીનવી ન લઈએ કે ગૃહસ્થ પર આપણે બોજરૂપ પણ ના થઈએ. આજે કારણ કે સંન્યાસની કોઈ જરૂરિયાત નથી, એટલા માટે એને કોઈ અપેક્ષા નથી કે દુનિયાએ મારા માટે શું કરવું જોઈએ, અને તેથી દુનિયા માટે કશું કરવાની એની જવાબદારી નથી. આ રીતે બધા પ્રકારના કર્તવ્યની ભાવનાથી મુક્ત થવું એનું સંન્યાસ. કેવો સંન્યાસ? વિવિધ દિશા સંન્યાસ. જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી લીધેલો સંન્યાસ એટલે સાધનભૂતસ્ય આત્મજ્ઞાનસ્ય. એ સંન્યાસ કેવો છે? આત્મજ્ઞાનના સાધનભૂત. કેમ? કારણ કે સંન્યાસથી અનુકૂળતા થાય. શમાં? શાસ્ત્રનું શ્રવણ કરવામાં. મનન નિધ્યાસન જે જ્ઞાનના સાધન છે એ સાધનનું અનુષ્ઠાન કરવાની અનુકૂળતા થાય સંન્યાસ આપ્યા. ગૃહસ્થાશ્રમમાં ન જાય થાય એવું નથી, થાય. પણ ગૃહસ્થાશ્રમમાં બીજી બધી માંગણી આપણા પર હોવાની, એ બધી માંગણીઓ આપણે સંતોષવી પડે, અને પછી જે સમય શક્તિ રહે એ વખતે શ્રવણ કરી શકાય. અને તે વખતે પછી પીળી વગેરે માથા પર જવાબદારી તો હોય જ, પછી સવાર થયેલી હોય એટલે વળી શ્રવણ કરતી વખતે પણ ક્યારેય વળી પાછા પેલા વિચાર આવી જાય તો ખરા, સ્વાભાવિક. એટલા માટે આ સંન્યાસનો આગ્રહ એક રીતે રાખવામાં આવે છે, કારણ કે શાસ્ત્રના શ્રવણ વગેરે માટેની અનુકૂળતા કરી આપે છે. પછી ફલ સાધનભૂતસ્ય ફલભૂત સંન્યાસ. આત્મજ્ઞાન પ્રાપ્ત થાય, આત્મજ્ઞાન નિષ્ઠા પ્રાપ્ત થાય ત્યારે પણ સંન્યાસ આપોઆપ થાય. એ કેવો છે? ફલભૂત સંન્યાસ, વિદ્વત સંન્યાસ. એ વૈધ સંન્યાસ નથી. પેલો સંન્યાસ છે એ વિધિપૂર્વક લેવામાં આવે છે, બીજો સંન્યાસ છે એ થઈ જાય છે. પહેલા પહેલો સંન્યાસ છે અમુક પ્રકારની જીવન રીતિ છે, તમારું નામ બદલાઈ જાય, તમારો વેશ બદલાઈ જાય, તમારી રીતિ બદલાઈ જાય. પણ
जो फलभूत संन्यास है, आत्मज्ञान थवाने कारण जो विद्वत संन्यास प्राप्त था, इनको विधि न थे तो अपावत था। सर्वकर्माणि मनसा संन्यस्यास्ते सुखम वशे नवद्वारे पुरे देही नैव कुर्वन् न कारयन्। हम बधा कर्मणो विवेक बुद्धि से त्याग करें। आ संन्यासी कहो क्यों ज्ञान विद्वत संन्यासी नव द्वार ना पूर्ण अंदर सुखे से निवास करे से कहीं करतो पड़ना थी कराओ तो पड़ना थी नहीं वे किंचित करो में थी युक्तो मन्ये तत्त्वविद तत्व ज्ञाने योगी जाने से हूँ कहीं करतो थी। इंद्रियाणि इंद्रियासेषु वर्तन्ते इंद्रियो पोताने विषय साथे तो के वर्तन्ते व्यवहार करे से नाम कर्म से ये क्यों संन्यास से फलभूत संन्यास आत्मज्ञान न फल रूपे प्राप्त तत्व संन्यास आत्मज्ञान न परिणाम रूपे प्राप्त तत्व संन्यास इस ध्येय से ये प्रकार संन्यास ये वास्तव में मोक्ष साधन से ये जीवन ध्येय से इतना बड़े भगवद गीता ये प्रकार ना संन्यास ने जो बात करते हैं भगवद गीता में भगवान के विविध से संन्यासी झाजी बात करी ना अपने मानिए कि करी से એટલે क्या क्या आ श्लोक में जो आओ आ संन्यास वगैरह ना बात साची से योगी जुंजीत सततम आत्मानं रहस्य स्थितः एकाकी यद चित्तात्मा निराशीर परिग्रहः। भगवान के योगी जुंजीत सततम आत्मानं योगी है सतत पोताना चित्तन है ईश्वर मां के आत्मा में जुड़ू जो है रहस्य स्थित है एकांत में बैसे ने एकाकी यत चित्तात्मा एक रो पोताना चित्त ने शरीर जन पर जन विजय प्राप्त करे से प्रभुत्व प्राप्त करे से निराश ही बधा प्रकार की अपेक्षाओं इच्छाओं मुक्त से अपरिग्रह बधा प्रकार परिग्रह से मुक्त से अवर्णन तो संन्यास मारे शक्य से भगवान संन्यास उल्लेख करे से खरा क्या क्या पर फलभूत संन्यास है ज्ञान ने कारण संन्यास मिलो जो ये वर्णन सतत करता है। बीजा अध्याय से माई ने 18वां अध्याय सुधी करे बीजा अध्यमा अपूर्यमाण मचर प्रतिष्ठं समुद्रमाप प्रविशन्ति यद्वत् तद्वत् कामायं प्रविशन्ति सर्वे स शान्तिमाप्नोति न कामकामी विहाय कामान्य सर्वान् पुमां शरति निस्पृहः। विहाय कामान् बधा प्रकारनी कामनाओ छोड़ीने बधा प्रकारनी कामनाथ मुक्त थईने पुमां शरति निस्पृहः अपमान तुकमा अज्ञानी पुरुष से निष्प्रह सन चरते विचरण करी रहे छे जेने अहंकार पण नथी ममकार पण नथी निर्ममो निरहंकार है ममत्व का मारू छे उगे रहु नथी अहंकार हूं छे उपण रहु नथी स शांतिम अधिगच्छति ए वास्तवमा नैष्ठिकीम शांतिम ए शांति प्राप्त करे आके वजह संन्यास नु वर्णन जो सन्यासी विद्वत सन्यासी फलभूत सन्यास जारे ही कहम आयो कि भाई ब्राह्मण वित्थाय भिक्षाचर्य चरण दी तारे ये साधनभूत सन्यास में करो अने फलभूत सन्यास में करो ये तम वही तम आत्मान विदित्वा ये आत्मा ने जाने ने कर जाने ने परोक्षतया जाने हो तो साधनभूत सन्यास से अपरोक्ष रह जाने हुए तो फलभूत संन्यास है। ईषणा परित्यागात्मक वैराग्य सहित निरूपित है संन्यास समझ क्या हो जाए वैराग्य सहित संन्यास हो जाइए संन्यासस्तु महाबाहो दुखमाप्तुम अयोगत है योग कहो अंतःकरण शुद्धि कहो वैराग्य कहो ये साथ में संन्यास हो जाइए दुखमाप्तुम अयोगतः
वैराग्य सिवाय संन्यास लेवा में आवे हो तो महान दुख नु कारण बने। वैराग्य कौन कहे ईशना परित्यागात्मक वैराग्य, वैराग्य नो स्वरूप केवू छे ईशना परित्याग, पुत्र ईशना, वित्त ईशना, लोक ईशना, ये बदनो अपोप त्याग थई गयो विवेक छे। ये शाम है अयम आत्मा अयम लोक है किम वयम प्रजा करिष्यामः, कैसे कि हमारे तो आत्मलोक जो ये छे, हमें जन आत्मलोक जो ये छे इमने बीजा बदल लोक दिशु काम छे। बे प्रकार लोक छे आत्मलोक अने अनात्मलोक, तो भूह भुवः सुवः आ बदा जे लोक छे અને એમાં મોટું જે સુખ છે એ કેવું છે અનાત્મલોક છે। મોટા ભાગના લોકો એ અનાત્મલોક કે અનાત્મ સુખની પ્રાપ્તિમાં વ્યસ્ત હોય છે, કોઈક વિવેકી નીકળે। એ શામન અયમ આત્મા અયમ લોક, અમારે જન્મ માટે આત્મલોક છે, આત્મલોકની ઈચ્છા રાખીએ છે। કેમ વયમ પ્રજા કરી શ્યામ, અમારે પ્રજા કહો, कर्म कहो, धन कहो, प्रजा कहो, पुत्र ईषणा कहो, वित्त ईषणा कहो, लोक ईषणा, पुत्र वित्त लोक तो हमारे शू संबंध से कोई निष्पद नहीं। अम वैराग्य, वैराग्य सहित है संन्यास है निरूपित है। तो चलो भाई साधनभूत संन्यास तो निरूपण करम आवे अथ आत्मज्ञानोत्पत्तौ दुष्टद्वारोपकारकाणां श्रवणमनिध्यासनानां विधायकस्य तस्माद् ब्राह्मण इत्यादि ग्रंथस्य अर्थमाह प्ररूढयति सप्तदशभिः। अभी ग्रंथकार अपने जे कंडिका वाँची एना अंशने आगे समझावे छे अथ आत्मज्ञानोत्पत्तौ, હવે આત્મજ્ઞાનની ઉત્પત્તિ માટે દુષ્ટ દ્વારોપકારકાણામ, દુષ્ટ દ્વારા ઉપકારકાણામ, બોલો દુષ્ટ અને દુષ્ટ, તો સંન્યાસ કહો છે અદૃષ્ટ રીતે ઉપકારક છે। સંન્યાસ કે સીધું આત્મજ્ઞાનનું સાધન નથી, પણ સંન્યાસ શ્રવણ મનન વગેરેની અનુકૂળતા કરી આવે છે અને એ રીતે આત્મજ્ઞાનનું સાધન છે પરોક્ષ થયા। જયારે શાસ્ત્રો શ્રવણ જે છે મન નિદાન કેવું છે સીધે સીધું સાક્ષાત સાધન છે, એ કેવું છે તો કે આરાત સાધન છે, એટલે કે પરોક્ષ સાધન છે, બીજું સાક્ષાત સાધન છે। તો દુષ્ટ દ્વારોપકારકાણામ, તો શાસ્ત્રો શ્રવણ કરવું, મનન કરવું, નિધિધ્યાસન કરવું, આ સીધે સીધા કે સાક્ષાત આત્મજ્ઞાનના સાધન છે। આત્માવારે દ્રષ્ટવ્ય, શ્રોતવ્ય, મંતવ્ય, નિધ્યાસિતવ્ય હે। આમ ત્યાં કહેવામાં આત્માવારે દ્રષ્ટવ્ય હે, હે મૈત્રી આત્માના દર્શન કરવા જોઈએ। કેવું કરવા જોઈએ મહારાજ? શ્રોતવ્ય, મંતવ્ય, નિધ્યાસિતવ્ય હે, આત્માનું શ્રવણ કરવું જોઈએ, મનન કરવું જોઈએ, ધ્યાન કરવું જોઈએ, એ દ્વારા આત્માનું દર્શન કરવું જોઈએ। એટલે આ શ્રોતવ્ય ને કેટલાક મોટા વિધિ માનવામાં આવે છે, શ્રોતવ્ય તવ્ય પ્રત્યાગરે, શ્રોતવ્ય આત્માનું શ્રવણ કરવું જોઈએ। તમારું દર્શન કરવું હોય તો દ્રષ્ટવ્ય આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ। આત્મા જ એક દર્શનીય છે, દર્શન યોગ્ય છે સર્વથી, અને માટે એનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ। મહારાજ આત્માનું જ્ઞાન કેમ પ્રાપ્ત કરું? શ્રોતવ્ય, મંતવ્ય, નિધ્યાસિતવ્ય, તો કે આત્માનું શ્રવણ કરો। કેવી રીતે? ગુરુ મુખેથી શાસ્ત્રનું શ્રવણ કરો, એનું શાસ્ત્રનું પ્રતિપાદન છે એનું શ્રવણ કરો, શ્રવણથી જ્ઞાન મળ્યું એના પર મનન કરો, જે કંઈ તમારા સંશયો હોય એને શ્રુતિને અનુકૂળ તર્કથી એ સંશયોનું નિવારણ કરો। અસંભાવના, સંશય ભાવના, અસંભાવના આજે છે કે બ્રહ્મ નથી એ શ્રવણથી દૂર થાય, સંશય ભાવના મનનથી દૂર થાય,
विपरीत भावना प्रचलित देहात बुद्धि ये निर्ध्यास से दोष आया। कैसे के भी ज्ञान में तीन प्रकार अवरोध से असंभावना संशय भावना विपरीत भावना कि ब्रह्म नहीं तो शास्त्र से असंभावना दूर था कि ब्रह्म छे ब्रह्म जैसे संशय भावना जे के संशय हो ये तर्क से दूर था मन से दूर था विपरीत भावना देहात बुद्धि रूपी विपरीत भावना ध्यान से दूर था त्याग क्या आत्मा वे द्रष्टव्य है श्रोतव्य है मंतव्य है निध्यासितव्य है। आज जगह शु क्या जो फुटनोट में लिखे हुए पाद नोट में आप वाची गया तस्मात् ब्राह्मण पांडित्यम निर्विद्य बाल्येन तिष्ठासेत् बाल्यम च पांडित्यम च निर्विद्य अथ मुनि ही अमौनम च मौनम च निर्विद्य अथ ब्राह्मण इति वाक्यम। आज वाक्य शू करे श्रवण मनन निध्यासना नाम विधायक विधान करे विधान कहे लेकिन विधि सनो श्रवण नु मनन नु निध्यासन कहे तिष्ठा से पांडित्यम निर्विद्य बाल्यन तिष्ठा से विधि क्या मा न हो तो विधि मानवा नहीं भिक्षाचर्य चरंती त्या बृहदारण्यकना भाष्य में शंकराचार्य महाराज आ संन्यास मूल आमी चर्चा करें कहे भिक्षाचर्य चरंती आम तो एम लगे कि कई वर्णन कर वर्तमान काल में भिक्षाचर्य चरेयु एम भिक्षा नु आचरण करव जो आ विधि वाक्य से ये घनी दलील समझा कारण सुन के उपनिषद में कोई जगह बहुत स्पष्ट रीते संन्यास लेव जो विधि मलती नहीं क्या क्या मे कोई खूण खाचे तो मीमांस के तुम क्या संन्यास लै जा रहा है क्या संन्यास की बात क्या कोई जगह एट पी वेदांत दिन लोग पुरवार करव पड़े कि संन्यास विधान कर आदेश कर ए भिक्षाचरम चरंती ए चरंती जे वर्तमान काल नो क्रियापद छे अने चरेयुहु विधि लिंग में एने परिणित करवू जोईए एमणे भिक्षा नु आचरण करवू जोईए एम आ वाक्य ने विधि वाक्य मानवामां आवे छे तस्मात् ब्राह्मणः पांडित्यम निर्विद्य कारण के आ ऐसणाओ है मत एक ऐसणा है सुखनी ऐसणा अने बीजे सुखना साधन ऐसणा उभे हे ऐसणे भवता है एवं कारण आ ऐसण तो सुखनी इच्छा है आत्मा में सुख है मैं ब्राह्मण पांडित्यम निर्विद निर्विद प्राप्य पांडित्यम ने प्राप्त कर पांडित्य शू शास्त्र नु श्रवण अर्थ कराए पांडित्य એટલે ખરેખર તો શાસ્ત્રનું બૌદ્ધિક જ્ઞાન કહેવાય પાંડિત્ય બધું તાત્પર્ય નિર્ણયને પાંડિત્ય કહેવામાં આવ્યું અને શ્રવણ બાલ્ય બાલ્યને તિષ્ઠાશે બાલ્યને બાળકની વૃત્તિથી પછી રહેવું જોઈએ એકવાર શાસ્ત્રનું શ્રવણ કર્યું પછી આ સાધકે બાળકની વૃત્તિથી રહેવું જોઈએ બાળક કેવું હોય બાળક નિર્દોષ એટલે એનો દોષ પણ નથી અને ગુણો પણ નથી બાળકનું મન કેવું છે રાગ અને દ્વેષ બંનેથી મુક્ત છે બસ એટલું નહીં એથી વધારે બાળક પણ નહીં કરવાનો પણ બાળક એટલે આ તો એ લક્ષિત લક્ષણા કહે છે લક્ષણા વૃત્તિથી એમ કહે છે કે બાળક કેવું છે રાગ દ્વેષથી રહિત છે અને માટે આ સાધકે રાગ દ્વેષથી રહિત બનવું જોઈએ પણ શું કરવાનું કારણ કે શાસ્ત્રો મનન કરવા માટે રાગ દ્વેષથી મુક્ત મન આવશ્યક છે લક્ષિત લક્ષણા લક્ષણા બે સ્તરની છે એક તો બાળક એ શબ્દથી રાગ નિર્દોષતા આવે રાગ દ્વેષમાંથી મુક્તિ આવે પણ એ રાગ દ્વેષથી મુક્ત મનથી શું કરવાનું મનન કરવાનું તેથી આ બાલ્યને મનન એવો અર્થ કરવામાં આવ્યો
ಲಕ್ಷಣ ಬರುತ್ತೆ. ಬಾಲ್ಯಂಚ ಪಾಂಡಿತ್ಯಂ ಚ ನಿರ್ವಿದ್ಯ ಅಥ ಮುನಿ ಅನೆ ಆ ಬಾಲ್ಯ ಇಡ್ಲೆ ಮನನ್ ಪಾಂಡ್ಯ ಶ್ರವಣ ನಿರ್ವಿದ್ಯ ಪ್ರಾಪ್ಯ ಆ ಬಂದೇನೆ ಬರೋಬರ್ ಅನುಷ್ಠಾನ ಕರೆನೆ ಪಸಿ ಮುನಿಹಿ ಅಣೆ ಮುನಿ ಬಂದು ಕರೆ ಮುನಿ ಇಲ್ಲ ಮನನ್ ವಾನ್ ಕೇ ಮುನಿ ವರ್ಷ ಕರಮಾವೋ ಕೇಳೆ ಧ್ಯಾನ ಕರೋ ಜೊಯ್ಯ ನಿಧಿಧ್ಯಾಸನ ಕರೋ ಜೊಯ್ಯ ಇಲ್ಲ ಮುನಿ ಇಡ್ಲೆ ಧ್ಯಾತ ಅಥವಾ ನಿಧಿಧ್ಯಾಸನ ಕರನಾರ છેલ્લે એથી પણ પૂર થપર થવું જોઈએ. અમૌનમ ચ મૌનમ ચ નિર્વિદ્ય અથ બ્રાહ્મણ અમૌનમ શ્રવણ અને મનન મૌનમ એટલે નિર્ધ્યાસનમ આ બધાને પ્રાપ્ત કરે છે બ્રાહ્મણ એ બ્રહ્મ જ્ઞાનમાં નિષ્ઠ બને છે. તો આ વાક્યને સમજાવે છે પ્રરૂઢ ઇતિ સપ્તદશભિ સત્તર શ્લોકમાં પ્રરૂઢથી શરૂ થતા શ્લોકથી માણીને સત્તર શ્લોકોમાં આ વાક્ય સમજાવે છે. તો હવે 295 નો શ્લોક વાંચીએ. શ્રવણ મનન વિધિ ટીકાકારે તો એની ટીકા જે આપી છે ને એનો ક્રમ જુદો છે. એક છે પાઠક્રમ, બીજો છે અર્થક્રમ. તો ગ્રંથકારે તો આ ત્રણ શ્લોકો આપ્યા, આ પાઠ એટલે ક્રમમાં આપ્યા. પણ ટીકાકાર છે ને એમની વ્યાખ્યા અર્થક્રમથી કરે છે, એટલે જુદા ક્રમથી કરે છે. કેમ કે કારણ કે બૃહદારણ્યક ઉપનિષદમાં ભગવાન ભાષ્યકારે આ વાક્યને જેમ સમજાવ્યું છે એની રીત જરા જુદી છે. આ વાક્યને સમજાવવાની આ ગ્રંથકારની રીત જરા જુદી છે અને વાક્યને સમજાવવાની ભાષ્યકારની રીત જરા જોઈ છે. એ ટીકાકાર ભાષ્યકારની જે વ્યાખ્યા છે એ ક્રમને અનુસરીને આ શ્લોકો સમજાવે છે. એટલે આ ત્રણ શ્લોકો સમજાવે છે એમાં પાઠક્રમ નહીં રહે. એક પાઠક્રમ છે, બીજો અર્થક્રમ છે. પાઠક્રમ અને અર્થક્રમ જેવી રીતે ગીતામાં કહેવામાં આવ્યું, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. પાઠક્રમ શું છે? પ્રણિપાત, પરિપ્રશ્ન, સેવા. એકવાર ગુરુજીને પ્રણિપાત કરીને તમે એને તમે શરણાગત થયા, પરિપ્રશ્ન એટલે યોગ્ય પ્રશ્ન પૂછ્યો, તો હવે કઈ કરવાની જરૂર નથી, સેવા કરવાની જરૂર નથી. એટલે પછી પાઠક્રમ ભલે પરિપ્રશ્ન અરે પ્રણિપાત અને પરિપ્રશ્ન સેવા એવો હોય, અર્થક્રમ કયો છે? પરિપ્રશ્ન સેવા અને પ્રણિપાત સેવા અને પરિપ્રશ્ન એવો અર્થ છે. સેવા કરો જયારે ત્યારે જ મન શુદ્ધ બને, ત્યારે જ એમાં જિજ્ઞાસા જન્મે, ત્યારે જ પેલા પ્રશ્નો જન્મે, અને ત્યારે પ્રશ્ન પૂછો તો એનો ઉત્તર પણ આપણને ઉપયોગી લાગે, અર્થકારક બને, સમર્થ બને. જીતે તો ભૂખ વગેરે ખાવાના જેવું છે, અંદરથી જાણો જિજ્ઞાસા ના હોય ને પ્રશ્ન પૂછવું કે ઉત્તર આપે તો આપણે ઝવકા ખાતા હોઈએ. એટલે આપણા મનમાંથી પ્રશ્ન જન્મે, એનું ઉત્તર જયારે મળે ત્યારે આપણે જે સંતોષ થતો, ભલે તમે પ્રશ્ન ના પૂછો, પણ ઘણી વાર બનતો છે કે મનમાં પ્રશ્ન હોય કે પ્રશ્ન જન્મે અને પ્રવચન દરમિયાન જ નિરાકરણ થઈ જાય, પણ આનંદ થતો હોય છે. તો તથા તત્ર અર્થક્રમેણ ચતુર્ણામ એવ સંબંધ હૈ. આ 55-58 સુધીના ચાર શ્લોક છે એનો અર્થક્રમેણ સંબંધ. પાઠક્રમથી નહીં, અર્થક્રમથી ટીકાકાર સંબંધ સમજાવે છે. ચાલો આપણે આ ત્રણ શ્લોકો વાંચીએ. પ્રરૂઢેન્દ્રિયતાનૂનમ દુઃખહેતુર્દ્વિજયસ્મૃતા અપ્રરૂઢેન્દ્રિયો યસ્માદ બાલો દુઃખમ ન ગચ્છતિ.
பிரரூடேந்திரியதா. பிரரூட இந்திரியதா என்ன பிரபண இந்திரியோக. இந்திரிய பிரபதாக்கோ நிக்குவாய் இந்திரியந்தர் காமனோ அவைகாய் விஷயணி பூ தீவிர ஜிங்கனா ஹாய் இந்திர பிரபல இந்திரிய கவாய் பிரரூடேந்திரியதானுனம் துக்கேது த்விஜைஹி ஸ்ருதாஹ. ஜி இந்திரியமா காமனா தீவிர அவைகாய் તો એ પ્રકારની ઇન્દ્રિયો જે છે એ દુઃખનું કારણ કહેવામાં આવે છે. કારણ કે એને માર ખવડાવે કે પેલો વિષયનો આવેગ હોય એટલે એની પાસે જાય, આટા મારે, ચક્કર મારે, બધું મારે, પછી જે તમાશા ખાવા ખવાય. એવું થાય ઘણી વાર. પણ વિષયની અંદર પણ આ વિષયો દસ વિષય, દસ ઇન્દ્રિયો, દસ વિષયો છે એટલે એને મન પાછળ દોડે અને એમાં અનેક પ્રકારની નિરાશાઓ. કે જ્યાં સુખ નથી ત્યાં સુખની પ્રાપ્તિ માટે વલખા મારવામાં છેવટે નિરાશા જ મળવાની છે, રડવાનું જ છે ને. એટલે જે લોકો વિષયના સુખની પાછળ પડેલા છે એ લોકોની જીવનમાં નિરાશા સિવાય કાંઈ જ નથી. કદાચ છે ને આપણને આપણા પ્રારબ્ધને કારણે વિષયમાં કંઈક સુખ મળે, એ સુખ વધારે સુખની સ્પૃહા જન્માવાનું છે પાછું. જેવી રીતે અગ્નિમાં આપણે લાકડું હોમીએ અને અગ્નિને વધારે માગે, તેવી રીતે આ આપણું મન છે એમાં આપણા સુખને, સુખનો અનુભવ આપણે અંદર રેડીએ, હોમીએ, એટલે વધારે સુખ માગવાનું છે. દુઃખ હેતુ દ્વિજયી સ્મૃતાહ. પણ ઇન્દ્રિયાનો આવેગ છે દ્વિજયહી, એટલે બ્રાહ્મણો કે વિદ્વાનો એમ કહે છે કે એ તો દુઃખનું જ કારણ છે. એ સંસ્પર્શ રહ્યા ભોગા દુઃખયોનય એવતે. ભગવાને કહ્યું કે ઇન્દ્રિયના વિષય સાથે સંપર્ક થવાના કારણે જે સુખ જન્મે છે એ તો દુઃખનું જ કારણ છે. તેથી અપ્રરૂઢ ઇન્દ્રિય સ્માત બાલો દુઃખમ ન ગચ્છતિ. એક બાળક હોય જેની ઇન્દ્રિયો પ્રવૃત્ત થઈ નથી, જેના મનમાં આવી કામની કામનો આવેગ નથી, એને કશું થાય જ નહીં ને. એ ગમે તે બેઠું હોય બાળક, મીઠાઈ હોય તો એને કશું ના થાય, ગમે તે જાતનો વિષય હોય નહીં થાય ને. ટીવી હોય ને પછી ઇન્ટરનેટ બધું હોય, પણ એનામાં આવી કોઈ જાતની ઈચ્છા જન્મી જ નથી ને. અને માટે દુઃખ ના જન્મે, નહીં તો પછી આ માગે ને એક તમારે ના મળે ને. દુઃખમાં ઘણી વાર થાય પછી માગ માગ કરે છે, કંઈક માગે બી તોડી નાખે એટલે ના આપે, એટલે તો પછી દુઃખ જન્મે. જે માગતો થાય પછી દુઃખ જન્મે, પણ જ્યાંથી ઇન્દ્રિય પ્રવૃત્ત થઈને ત્યાં સુધી કોઈ દુઃખ નથી. એટલે બાળક, ટૂંકમાં બાળક મન રાગ અને દ્વેષથી રહિત છે. જે મન રાગ, જે તીવ્ર રાગ દ્વેષ ધરાવે છે એ મન તો દુઃખનું કારણ છે. જે મન રાગ દ્વેષથી મુક્ત છે એ મન તો સુખનું કારણ છે. એટલે પહેલા આ કરવું. ગ્રંથકાર કહે છે કે પહેલા આ વસ્તુ સિદ્ધ કરવી છે. તો બીજા શ્લોકમાં કહે છે અપ્રરૂઢેન્દ્રિયસ્તસ્માત બાલવત નિવસેત મુનિ સુખૈષણાં વિહાયાયમ સ્વપ્રકાશ સુખોદધિ. તસ્માત અપ્રરૂઢ ઇન્દ્રિય. તેથી પહેલા સાધકે અપ્રરૂઢ ઇન્દ્રિય બનવું જોઈએ. ઇન્દ્રિયમાં, મનમાં જે બધા કામના આવેગો છે એમાંથી મનને મુક્ત કરવું જોઈએ. જેની વાત આગળ કરવામાં આવી, વિવેકથી વૈરાગ્ય પ્રાપ્ત કરવો જોઈએ. સમાધિ ષટક સંપત્તિ પ્રાપ્ત કરવી જોઈએ. વૈરાગ્ય એટલે સમાધિ ષટક સંપત્તિ. શમા દમ ઉપરમાં આ પ્રાપ્ત કરવું જોઈએ. તો મન શાંત હોય, અંતર્મુખ હોય, તો વિષય એનામાં વિકાર ના જન્માવે. અને તો પછી એને જે કરવાનું છે શાસ્ત્રનું શ્રવણ કરવા માટે એવું મન જોઈએ. કારણ કે શ્રવણ કરતી વખતે રાગ દ્વેષ હોય તો એ જ તકલીફ કરનારું. જે કહેવામાં આવે એ કંઈ ને કંઈ જાતની ચાંપો દબાવ્યા જ કરે. વેદાંતની ભલે વાત કરતા હોઈએ, પણ મનમાં રાગ દ્વેષ હોય તો આપણે બીજું આ કહ્યું થયું, મન ક્યાંય ક્યાં પહોંચી જાય પાછું. કયું એક વસ્તુ પહોંચી જાય બીજે,
કયું હોય કઈ કે સમજે કઈક પાછું એમ કરે, જાત જાતની ચાંપો દબાય, બટન દબાય. એટલે ગુરુઓ શિષ્યોના બટન દબાવ્યા કરતા હોય, આવી રીતે દબાય. બટન બધા બહુ હોય ને શિષ્યમાં, ધારો કે રાગદ્વેષના, તો પેલાની એવી જાતનું પ્રયોજન હોય કે ના હોય, છતાં પણ આપોઆપ જ થઈ જાય. આપણે સ્વામીજી કઈ ઘણી, આપણે કઈ ન કહીએ તોય આપણે દૂષણ બની જતા હોય, કશું કર્યા વગર જ પેલો આપણને, આપણે કોઈક તિરસ્કાર, આપણું કશું કર્યું જ ના હોય એવું બને, પ્રારબ્ધ છે. તેથી મનમાં રાગદ્વેષ હતો, શ્રવણ પણ વ્યવસ્થિત ના થઈ શકે. કારણ કે અહંકાર હોવાનો, મમકાર હોવાનો, ઘણો અહંકારનું ખંડન થાય, રાગદ્વેષનું ખંડન થાય, ત્યારે મારું ખંડન થયું લાગે, મારી લાગણી દુભાય, આની રીતે આપણને દુભાઈ લાગણી જન્મે, આ બધું થતું હોય છે. અને તેથી અપ્રરૂઢેન્દ્રિય તસ્માત બાલવત નિવસેત મુનિ, માટે બાલવત નિવસેત, પોતાની ઇન્દ્રિયોને બધા આવેગથી મુક્ત કરીને, એટલે રાગદ્વેષથી મુક્ત કરીને, બાળને નિર્દોષ થઈને આ મુનિએ રહેવું જોઈએ. કે સુખૈષણામ વિહાય અયમ સ્વપ્રકાશ સુખો દધિ, આ કોણ છે? સ્વપ્રકાશ સુખો દધિ, સુખ ઉદધિ, ઉદધિ એટલે સમુદ્ર, સુખો દધિ સુખનો સમુદ્ર. અને કેવો સુખ? સ્વપ્રકાશ સુખોદધિ, સ્વપ્રકાશ સુખના સમુદ્ર જેનું સ્વરૂપ છે એવો. સુખૈષણામ વિહાય, એણે આ વિષયના સુખની એષણાનો ત્યાગ કરીને બાલવત નિવસેત મુનિ, એણે મુનિ બની, બાળકની જેમ બનીને મુનિ બની જવું જોઈએ, તો શ્રવણ પણ કરી શકે. ત્રીજા શ્લોકમાં કહે છે, બ્રાહ્મણો જાત વિજ્ઞાન પદવાક્યાર્થ કોવિદઃ, જાનન દુઃખૈક હેતુત્વમ અન્વય વ્યતિરેકતઃ સર્વૈષણા સમેતસ્ય શરીરસ્યાસ્ય નાશિનઃ. બ્રાહ્મણો જાત જાનન દુઃખૈક હેતુત્વમ અન્વય વ્યતિરેકતઃ સર્વૈષણા સમેતસ્ય શરીરસ્યાસ્ય નાશિનઃ. તો કેવી રીતે સુખેષણા વિહાય, બધા સુખની ઈષણાઓથી મુક્ત કેવી થાય છે? તો કહે છે, અસ્ય નાશિનઃ શરીરસ્ય, આ શરીર કેવું છે? વિનાશી છે. સર્વૈષણા સમેતસ્ય, આ અનેક ઈષણાઓ સહિતનું આ જે નાશવંત શરીર છે એ કેવું છે? અન્વય વ્યતિરેકતઃ દુઃખૈક હેતુત્વમ જાનન, આ દેહ છે એટલે દેહની અંદર અધ્યાસ કે અહંભાવ, આ દેહ છે દુઃખનું કારણ બને છે, દેહ નહીં પણ દેહમાં અધ્યાસ, એટલે દેહમાં અધ્યાસ હો, દેહમાં અહંભાવ હો, દેહમાં અહંકાર મમકાર હોવો, એ જ બધા દુઃખનું કારણ, એટલે એ દ્વારા દેહ દુઃખનું કારણ બને. નહીં તો બિચારો દેહ તો નિર્દોષ છે ને, દેહ તો કઈ નથી કરતો, પણ દેહમાં તો જે હોય તો હોય, દેહ કર્મ કરતો હોય, હું કે હું કર્મ કરું છું, દેહ ઈચ્છા ધરાવતો હોય, હું કે હું ઈચ્છા ધરાવું છું, એ દેહનો પ્રશ્ન નથી, મારો પ્રશ્ન છે. તો દેહની સમસ્યાઓ મારી સમસ્યા ક્યારે બની જાય? દેહની અંદર જ્યારે અહંભાવ હોય ત્યારે, એને અધ્યાસ કહો, અધ્યારોપ કહો. સ્વામી કહે કે ભાઈ, આ અભિનેતા છે એ ભિન્ન ભિન્ન પ્રકારના વેશ ભજવી રહ્યો છે, તો વેશની સમસ્યાઓ અભિનેતાની સમસ્યા ક્યારે બની જાય? જ્યારે એને વેશમાં અહંભાવ હોય ત્યારે. ટૂંકમાં એ માણસ ભૂલી જાય કે હું તો અભિનય કરી રહ્યો છું, અને એ વાસ્તવમાં એ પાત્ર બની જાય તો શું થાય? તો પછી એ વેશ અને સમસ્યાઓ એની સમસ્યા બની જાય.
ಅಂತ ಹೇಳಿದ್ರೆ ದೇಹಮ ಇಲ್ಲಿಗೆ ಉಪಾಧಿಮ ಅಹಂ ಭಾವನ ಕಾರಣ ಉಪಾಧಿ ಸಮಸ್ಯಾವೋ ಮರಿ ಸಮಸ್ಯಾವೋ ಬನಿಯ ಅನ್ವಯ ವ್ಯತಿರೇಕತಃ ಜೋಯಿಸಕ್ಕೆ ಆವಳೆ ಕಿ ಜಾರೆ ಉಪಾಧಿಮ ಅಹಂಭಾವ ಆಯಸೆ ತ್ಯಾರೆ ಈ ದುಃಖನು ಕಾರಣ ಬನೆಸೆ ಜಂ ಉಪಾಧಿ ಅಹಂಭಾವ ನಸಿ ದುಃಖನು ಕಾರಣ ನಸಿ ಜಮಿಕ ಸುಷುಪ್ತಿ ಸುಷುಪ್ತಿನಿಂದ ಉಪಾಧಿಮ ಅಹಂಭಾವ ನಸಿ ಅಂತ ಉಪಾಧಿ ದುಃಖನು ಕಾರಣ ಬಂತೆ ನಸಿ ಜಾಗದ ಅವಸ್ಥಾಮ ಅಹಂಭಾವ ಸೆ ಸ್ವಪ್ನ ಮಾಡಿ ದುಃಖನು ಕಾರಣ ಬನೆಸೆ ಅನ್ವಯ ವ್ಯತಿರೇಕ ಜಾಣಿ ಕೆ આ શરીર છે અધ્યાસ છે એ વાસ્તવમાં દુઃખનું કારણ છે જાનન દુઃખ હેતુત્વ દુઃખૈક હેતુત્વ આમ અધ્યાસ છે એ દુઃખનો એક માત્ર દુઃખનો હેતુ છે અધ્યાસ માત્ર દુઃખ જ જન્માવે છે સુખેષણ વિહાય તેથી સુખની બધી ક્ષણાઓ છે એનો આ પ્રકારે ત્યાગ થાય અને બ્રાહ્મણો જાત વિજ્ઞાત વિજ્ઞાન હવે શાસ્ત્રો શ્રવણ શક્ય બને મન જયારે રાગદ્વેષથી બધી ઈષણાઓથી મુક્ત હોય ત્યારે શાસ્ત્રના શ્રવણ યોગ્યતા પ્રાપ્ત કરે બ્રાહ્મણો જાત વિજ્ઞાન પદવાક્યાર્થ કોવિદ જાત વિજ્ઞાન જેનામાં વિજ્ઞાન જન્મેલું છે કેવી રીતે પદવાક્યાર્થ કોવિદ ಪದಾರ್ಥ ವಾಕ್ಯಾರ್ಥ ಕೋವಿದ ಕುವಿದಲ್ಲಿ ನಿಷ್ಣಾತ ಕೆ ಕೋವಿದಡ್ಲಿಕ್ಕೆ ಕುಶ ಪದಾರ್ಥ ಅಂದರೆ ವಾಕ್ಯಾರ್ಥ ತತ್ವಮಸಿ ಏ ತತ್ಪದ ತ್ವಂ ಪದ ಅಸಿ ಪದ ಅನ್ನೋ ಅರ್ಥ ಜಾಣತೋ ಹೋಯ್ ವಾಕ್ಯಾರ್ಥ ತತ್ವಮಸಿ ಮಹಾವಾಕ್ಯ ಅರ್ಥ ಜಾಣತೋ ಹೋಯ್ ಅಷ್ಟ ಶಾಸ್ತ್ರನ ಶ್ರವಣ ದರ್ಮಿಯನ್ ಸ್ವಪ್ರಕಾಶ ಸುಖೋ ದಧಿ ಅನಾರತೆ ಸ್ವಪ್ರಕಾಶ ಸುಖನೋ ಸಮುದ್ರ ಬನಿಯ ಆ ಪ್ರಕಾರ ಆ ಗ್ರಂಥಕಾರ ಶ್ರವಣ ಪ್ರಕಾರ ವ್ಯಾಖ್ಯಾ ಕರಿ ಎಂ ಕೆ ಕೆ ಬಾಳಪಣ ತೋ ಶ್ರವಣ ಪೆಲ ಆಗುವ ಜೋಯ ಭಲೆ ಉಪನಿಷದ್ ಮೇ ಕೂ ಕೆ ಭೈ ಪಾಂಡಿತ್ಯ ನಿರ್ವಿದ್ಯ ಬಾಲ್ಯನ ತಿಷ್ಠಾಸೆ પાંડિત્યને પ્રાપ્ત કરીને બાલ્યને બાળક પ્રમાણ બાલનો અર્થ બલ પણ કરવામાં આવ્યો બાલ્ય એટલે એને બળ પ્રાપ્ત કરવું જોઈએ કેવું બળ જ્ઞાનનું બળ પ્રાપ્ત કરવું એવું અર્થ કરીને મનન કરવામાં આવ્યો પણ અહીંયા તો બાલકસ્ય ભાવ બાલસ્ય ભાવ બાલ્ય એમ કરીને એને બાળકની અવસ્થા કહેવામાં આવી એવા બાળક પહેલા બનવું જોઈએ ત્યારે શાસ્ત્રનું શ્રવણ પણ શક્ય છે ટીકાકાર જયારે જોઈ સમજાવે છે તો જો ત્રીજી પંક્તિમાં ટીકામાં કહે છે તત્ર અર્થક્રમેણ ચતુર્ણામ એવો સંબંધ અર્થક્રમથી ચાર શ્લોકનો આ પ્રકારનો સંબંધ છે બ્રાહ્મણ છે ત્રીજા શ્લોકમાં દીધું બ્રાહ્મણ વક્ષ્યમાણ લક્ષણ સ્વપ્રકાશ સુખો દધિરૂપમ બ્રાહ્મણ ભાવ ઇચ્છન આ બ્રાહ્મણ કોને કહેવાય બ્રહ્મ ભાવે તો ઇચ્છસે જે બ્રહ્મ બનવા માંગે છે એને બ્રાહ્મણ કહેવામાં આવ્યો તસ્માદ બ્રાહ્મણ પાંડિત્ય નિર્વિદ્ય બાલ્યને તિષ્ઠાશે તો અહીંયા બ્રાહ્મણ શબ્દ છે ને બહુ વાર વાપરવામાં આવે છે એતમ વૈ તમાત્માનો વિદિત્વા બ્રાહ્મણા પુત્ર ઈષણાયા ત્યાં બ્રાહ્મણ તસ્માદ બ્રાહ્મણ પાંડિત્યમ નિર્વિદ્ય બાલ્યને તિષ્ઠાસે મને બ્રાહ્મણે પાંડિત્ય પ્રાપ્ત કરીને સિદ્ધ કરીને બાલ્ય અવસ્થામાં મનનમાં રહેવું જોઈએ એ બ્રાહ્મણ શું અર્થ એટલે બ્રાહ્મણ જાતિઓ અર્થ તો કરે છે સરળતાથી પણ બ્રાહ્મણ અર્થે જે બ્રહ્મ બનવા માંગે છે જેને બ્રહ્મ બનવાની ઈચ્છા છે અને જાણે છે કે બનવું અને જાણવું એક છે માટે બ્રહ્મને જાણવાની ઈચ્છા ધરાવનારને બ્રાહ્મણ કહેવામાં આવ્યો કેવું બ્રહ્મ સ્વપ્રકાશ સુખો દધિ બ્રહ્મ કેવું છે સ્વપ્રકાશ સુખો દધિ સ્વયં પ્રકાશ સુખના સમુદ્ર સમાન છે એવું સ્વપ્રકાશ સુખો દધિ રૂપમ બ્રાહ્મણ ભાવમ ઇચ્છન એ પ્રકારે આ સ્વપ્રકાશ સુખનો સમુદ્ર છે એ સુખ સમુદ્ર હું બનવા માંગુ છું
એ પ્રકારનું બ્રહ્મ બનવા માંગુ છું, એ પ્રકારનું બ્રાહ્મણ બનવા માંગુ છું, એવી ઈચ્છા ધરાવનારો બ્રાહ્મણો જાત વિજ્ઞાન વેદાંત વાક્યાત જાત વિજ્ઞાન. એનું વિજ્ઞાન કેવી જન્મ્યું? વેદાંત વાક્યાત, અર્થાત વેદાંતના વાક્યોનું ગુરુમુખેથી શ્રવણ કરવાને કારણે એનામાં જાત વિજ્ઞાન વિજ્ઞાન જન્મ્યું, જ્ઞાન જન્મ્યું. કેવું છે? પદવાક્યાર્થ કોવિદ. એ જ્ઞાન ક્યારે જન્મે? પદવાક્યાર્થ કોવિદ. પદાર્થ અને વાક્યાર્થ આ બંનેની કોવિદ, આ બંનેની કુશળતા પ્રાપ્ત કરી હોય ત્યારે જે જ્ઞાન જન્મે. કહે છે તત્રાપી પદાર્થ વાક્યાર્થ કોવિદ તત્વ લક્ષણમ પાંડિત્યમ પ્રાપ્ય. પાંડિત્ય શબ્દનો પ્રયોગ કર્યો ને, પંડિત કેમ કહ્યો? એમાં શું પંડિતાય છે? એ શાસ્ત્રનો પદાર્થ અને વાક્યાર્થ, ત્વમ પદ, તત્પદ, અસી પદ, મહાવાક્ય, એનો અર્થ આ જાણ, એવું પ્રકારનું પાંડિત્ય પ્રાપ્ત કરીને. વિનાશિન એટલે કહ્યું નાશિન, સર્વ વિકારશાળીન, અસ્ય શરીરસ્ય સંઘાતસ્ય, શરીરનો સંઘાત કરવાનો, આસંગ દ્વારા સર્વૈષણા જનકસ્ય, કે છે આ સંઘાત છે એ જ બધી એષણાઓ જન્માવતું હોય છે. સંઘાતમાં ઘણી અધૂરપ રહેલી છે અને તેથી આ સંઘાત છે એ વિષયમાં આસક્તિ કરે છે, એ દ્વારા અનેક પ્રકારની એષણાઓ જન્માવતો હોય છે. સર્વૈષણા જનકસ્ય અંધ વ્યતિરેકાભ્યામ દુઃખ હેતુતામ જાનન. આ સંઘાત છે ને એ દુઃખનું કારણ છે એ જાણીને. અન્ય વ્યતિરેક છે એટલે કે કયું સુષુપ્તિમાં સંઘાતમાં આસક્તિ નથી તો દુઃખ નથી, અને સ્વપ્ન જાગ્રતમાં આસક્તિ છે ત્યારે દુઃખ છે. માટે આ સંઘાત છે એ દુઃખનો હેતુ છે એ પ્રકારે જાણીને. વિષય સુખે ક્ષણામ વિહાર. હવે આ એક ક્રમ કેવો છે? પાંડિત્ય પ્રાપ્ત કર્યા પછી સુખૈષણમ વિહાય કેવું છે? એટલે ગ્રંથકારે સુખની એષણા જાય તો જ પાંડિત્ય પ્રાપ્ત. અહીંયા શું કહે છે કે વિષય સુખૈષણમ વિહાય બાલવદ નિવસે મુનિ. તો વિષયના સુખની ઈચ્છા ઉન્મુક્ત નહીં તો એનું શ્રવણ જ ક્યાં થઈ શક્યું હોત? પણ હવે બાલકનો અર્થ કર્યો રાગદ્વેષથી મુક્ત, એટલે પાંડિત્ય પછી રાગદ્વેષથી મુક્તિ આવે એવું છે કે બહિર્મુખસ્ય વેદાંતાર્થ મનનમ ન ઉપપદ્યતે. જે બહિર્મુખ હોય એ મનન ના કરી શકે, તો શ્રવણ કરી શકે ખરો? ખમે ચાલો મનન ના કરી શકે, અને માટે અયંતુ બાલવત ભાવરૂપમ મનન કુર્યાદિ યાવત. તો બાળકમાં જે પ્રકારની ભાવના હોય એ પ્રકારની ભાવના બ્રહ્મની ભાવના રૂપી મનન એને કરવું જોઈએ. એટલે કહ્યું અપ્રરૂઢેન્દ્રિયસ્તસ્માત બાલવત નિવસેત મુનિ. શ્રવણ તો ત્રીજા વાક્ય ત્રીજા શ્લોકમાં શ્રવણ કર્યું, બીજા શ્લોકમાં મનન કર્યું. તત્ર બાલ્યેન સામ્યમ અપ્રરૂઢેન્દ્રિયત્વમ અપ્રરૂઢેન્દ્રિયસ્તસ્માત. તો બાળક સાથેની સમાનતા શું છે? અપ્રરૂઢેન્દ્રિયતા. ઇન્દ્રિયમાં પ્રરૂઢતા નથી, ઇન્દ્રિયમાં કોઈ પ્રકારના આવેગો નથી, એટલી બાળક સાથેની સમાનતા છે, બીજી કોઈ નહીં. પ્રરૂઢત્વમ રાગદ્વેષાભ્યામ વિષય પ્રવણત્વમ. ઇન્દ્રિયની પ્રરૂઢતા કોને કહેવાય? રાગદ્વેષને કારણે સતત વિષયનું ચિંતન થયા કરવું કે વિષયની વિષયના સુખ માટેનું સતત પ્રયત્ન થવા કરો, એનું નામ છે ઇન્દ્રિયની પ્રરૂઢતા. એ રહિત હોય એનું નામ બાળક. તદ્રહિત ઇન્દ્રિયકત્વ રૂપમ એટલે કે આ વિષય પ્રવણત્વ રહિત, જ્યાં વિષયની પ્રવણતા નથી. પેલું જેવી રીતે જળમ વહી જાય નીચલા સ્તરે, તેમ ઇન્દ્રિયો જો વિષયની આસક્તિ હોય તો વિષયો તરફ વહી જ જાય. એ ન હોય તો હવે વિષયો તરફ વહેતી નથી, તો અંતર્મુખ રહે. એતદેવ બાલ સાદૃશ્યમ. બસ આટલું જ બાળક સાથેની સદૃષ્ટા સમાનતા છે.
ప్రకృతోపయోగా గ్రాహ్యమిది సూచయితం. గ్రంథకారికి ఆ మాకి బాల్య ఎట్లే అట్లీ సమానత మానవాని, బియ్యకు సమానత నై మానవాని, ఎట్లే ప్రహృడేంద్రియత ది యుక్తం ఇది భాష్యానురోధి అర్థ. అంతే గ్రంథకారే గౌ పహలా శ్లోకమా ప్రహృడేంద్రియత నూనం దుఃఖ హేతు ద్విజే శ్రుత. ప్రహృడేంద్రియత కానకే దుఃఖం హేతు చే అప్రహృడేంద్రియస్మాత్ బాలో దుఃఖం నగచ్చది అది ఇంద్రియ ప్రవృణసి రాగద్వేషరహితన మనస్సే ఈ దుఃఖ పాంతోనది తస్మాత్ అప్రవృణేంద్రియ బాలవత్ నివసే ముని మాటే మునియే మనన్ కరా ముని మననశీల్ ఏణే బాత్ నిజం రాగద్వేష రహిత రహిణ శాస్త్రను మనన్ కరువు జోయే. એટલે આ ટીકાકારે ભાષ્યને અનુસરીને અર્થ આ પ્રકાર આપ્યો. એટલે પાઠ્યક્રમ ગત અર્થક્રમ બદલ્યો ને, પહેલા ત્રીજા શ્લોકની વાત કરી, પછી બીજા શ્લોકની વાત કરી, ત્રીજા શ્લોકમાં શ્રવણ, બીજા શ્લોકમાં મનન, પહેલા શ્લોકમાં માત્ર ભૂમિકા. પહેલા શ્લોકમાં ભૂમિકા આપી કે કેવી રીતે પ્રરૂઢેન્દ્રિયતા ઇન્દ્રિય રાગદ્વેષ કેવી રીતે દુઃખનું સાધન બને છે, માટેથી મુક્ત થઈને પહેલા બાળક બનીને શાસ્ત્રનું શ્રવણ કરવું જોઈએ, પછી મનન કરવું જોઈએ. અહીં માત્ર શ્રવણ જ આપ્યું છે, મનન તો આપ્યું નથી ગ્રંથકારની દ્રષ્ટિએ. એટલે ટીકાકારે છે ગ્રંથ કૃતા તું બાલવદ ભાવો યત પ્રથમમ નિર્દિષ્ટ હે. પણ ગ્રંથકારે તો પહેલા કહ્યું ને અપ્રૂરેન્દ્રિય તસ્માત બાલવદ નિવસેત મુનિ, એટલે બાળકની જેમ રહેવાની અવસ્થાને પહેલા નિર્દેશ કર્યો. તત્ર એમ ભાવ, ત્યાં આ પ્રકારનો ભાવ કે અભિપ્રાય આ ગ્રંથકારનો છે. જિજ્ઞાસુ વેદાંત શ્રવણાંત વિપૂર્વ રાગદ્વેષ રહિત રૂપમ બાલભાવ અભ્યસેત. એટલે કહે છે કે ભાઈ જિજ્ઞાસુ, જિજ્ઞાસુ શું કરવું જોઈએ? વેદાંત શ્રવણાદ પૂર્વમ, વેદાંતનું શ્રવણ કર્યા પહેલા પણ રાગદ્વેષ રાહિત રૂપમ બાલભાવ અભ્યસે. એટલે ગ્રંથની ઉપનિષદમાં તો બાલ્યભાવને પાંડિત્ય પછી કહ્યું, પણ બાલ્યભાવનો અર્થ જો અપ્રરૂઢેન્દ્રિયતા કરવામાં આવતો હોય તો એ પાંડિત્ય પછી, પાંડિત્ય શ્રવણ પહેલા હોવો જોઈએ. એટલે ગ્રંથકાર કહે છે કે શ્રવણાદપી પૂર્વમ, શ્રવણ કરતા પહેલા પણ રાગદ્વેષ રાહિત્ય રૂપમ બાલભાવ અભ્યસે. રાગદ્વેષમાંથી રાહિત્ય, રાગદ્વેષ રહિતતા જે છે એ પ્રકારનું બાળપણ નિર્દોષતા પ્રાપ્ત કરવી જોઈએ. ટૂંકમાં પહેલા રાગદ્વેષથી મુક્તિ પ્રાપ્ત કરવી જોઈએ, પછી શાસ્ત્રના શરણમાં પ્રવૃત્ત થવું જોઈએ. એ પ્રકારનો ક્રમ ગ્રંથકાર કહે છે, અને એ ક્રમ બરોબર લાગે છે આપણને. પણ જે પ્રકારે શાસ્ત્રમાં કહ્યું પાંડિત્ય બાલ્ય, તો પછી બાલ્યનો અર્થ બીજો કરવો પડે. પાંડિત્યમાંથી પ્રાપ્ત થતું બળ છે એ બળમાં નિષ્ઠ બને. પાંડિત્યમાંથી શું પ્રાપ્ત થયું? હું બ્રહ્મ છું. અને તો પછી એટલે હું બ્રહ્મ હોવાને કારણે હવે બીજું કોઈ વસ્તુનું આકર્ષણ રહી ના શકે, માટે બીજે બધે જે પોતાના મને સંકેલ લઈને એ વસ્તુમાં નિષ્ઠ બને અને મુનિ બને. એવું બાલ્યનો અર્થ ત્યાં એવું કરવો પડે. ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુ.